Good evening, everyone. Welcome to BioWorld. કેમ છો બધા મજામાં? ઓકે, સો આફ્ટર કોરોના 5 ડિસેમ્બર ડિટેક્ટ થયો પછી આજે આપણું પહેલું લાઈવ લેક્ચર છે. તમને બધાને ક્લિયર અવાજ આવી રહ્યો છે ને? ઓકે, ફાઇન, વેરી ગુડ. ઓકે, ને ક્લિયર દેખાય પણ છે બધાને, રાઈટ? ચાલો અત્યારે સ્ટાર્ટ કરીએ. આજે હું તમને 31 યર 11th સ્ટાન્ડર્ડ ચેપ્ટર નંબર 22 એ કરાવી રહી છું. થોડુંક ધ્યાન આપશો તો તમને ઘણી બધી હેલ્પ મળી રહેશે અને એના આધારે તમારા કન્સેપ્ટ પણ ક્લિયર થશે, રાઈટ? સો ચલો સ્ટાર્ટ કરીએ. ચેપ્ટર નંબર 22. ચેપ્ટર નંબર 22 કરતાં પહેલાં થોડીક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન જે આપવાની છે એ હું આપી દઉં છું. તો આપણને કીધું તું મેં તમને પહેલાં કે અંતઃસ્ત્રાવ શબ્દ કોને આપ્યો? સ્ટાર્લિંગ સૌ પ્રથમ અંતઃસ્ત્રાવ કયો શોધાયો? સિક્રિટીન. અને કોને શોધ્યો? બેલિસ અને સ્ટાર્લિંગ, રાઈટ? આપણને ખબર છે સ્વાદુપિંડ એ અંતઃસ્ત્રાવી અને બહિસ્ત્રાવી ગ્રંથિ છે. આ ઉપરાંત અંતઃસ્ત્રાવ વિદ્યાના પિતા આપણને ખબર જ છે, થોમસ એડિશન, જે અંતઃસ્ત્રાવ વિદ્યાના પિતા કહેવાય છે, બરાબર? પિટ્યુટરી ગ્રંથિ એ અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે, પ્રમુખ અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. અને સેલા ટર્સિકા, મતલબ કે સ્ફિનોઇડ અસ્થિને નીચે આવેલી છે, રાઈટ? આ ઉપરાંત મનુષ્યમાં અવશિષ્ટ અંતઃસ્ત્રાવ પૂછે તો ધ્યાન રાખજો, MSH, મેલેનોસાઇટ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, જે અવશિષ્ટ અંતઃસ્ત્રાવ છે. આ ઉપરાંત LH, જેને આપણે લ્યુટિનાઇઝિંગ હોર્મોન કહીએ છીએ, નર્મા LH ને ICSH કહેવાય. નર્મા LH ને ICSH કહેવાય, ઇન્ટરસ્ટિશિયલ સેલ્સ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, ICSH, ઇન્ટરસ્ટિશિયલ સેલ્સ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. ઓકે, એડીએચનું પ્રમાણ ઘટે તો થાય ડાયાબિટીસ ઇન્સિપિડસ, જેમાં મૂત્રનું પ્રમાણ વધે, રાઈટ? ઓકે, આ ધ્યાન રાખવાનું છે.
આ ઉપરાંત થાઇરોઇડ અંતઃસ્ત્રાવો ઘનાકાર અધિચ્છદથી ઘેરાયેલ પુટિકામાં સંગ્રહ પામે છે. પૂછે કે કયો અંતઃસ્ત્રાવ કોઈ પુટિકામાં સંગ્રહ પામે છે, તો યાદ રાખજો થાઇરોઇડ. બરાબર, ટ્રાય આયોડો થાઇરોનિન એટલે થાઇરોક્સિન, બરાબર, અને ટેટ્રા આયોડો થાઇરોનિન T3 અને T4 બંને આયોડિન પ્લસ ટાયરોસિન એમિનો એસિડમાંથી બને છે. આ ક્વેશ્ચન પૂછી શકે છે કે T3 અને T4 એ કયા એમિનો એસિડમાંથી બને છે, તો ધ્યાન રાખજો ટાયરોસિન. ટાયરોસિનનું કાર્ય આપણને ખબર છે ને, બેઝલ મેટાબોલિક રેટનું નિયંત્રણ કરવું. બરાબર, થાઇરોક્સિન માટે ધ્યાન રાખજો દેડકામાં રૂપાંતરણ. બરાબર ને, એટલે ટેડપોલમાંથી પુખ્ત દેડકો થાય છે, જસ્ટ ડ્યુકો ટુ થાઇરોક્સિન. જો થાઇરોક્સિન ના હોય તો દેડકામાં રૂપાંતરણ થશે નહીં. અહીંયા સુધીનું ઓકે. અચ્છા, થાઇરોઇડ ગ્રંથિમાં સી સેલ્સ છે એ કોનો સ્ત્રાવ કરે, કેલ્સી ટોનિન. બરાબર, ક્લિયર છે ને અહીંયા સુધીનું બધાને? અહીંયા સુધી કોઈ ડાઉટ? ઓકે, ક્રિટિનિઝમ બાળકોમાં જોવા મળે છે, પુખ્તોમાં મિક્ઝોડીમાં જોવા મળે છે. બરાબર, બીજું એક યાદ રાખજો, હશિમોટો રોગ, જેમાં થાઇરોઇડ ગ્રંથિ સામે એન્ટીબોડી નિર્માણ પામે છે, એને થાઇરોઇડ ગ્રંથિ એની આત્મહત્યા એવું કહી શકાય. બરાબર, ત્યાર પછી હાઇપર થાઇરોઇડિઝમ, એને કારણે ગ્રેવ્સ રોગ થાય છે. ઓકે, બીજું પેરાથાઇરોઇડ, એમાં ચીફ કોષો પેરાથોર્મોન અથવા પોલિપ્સ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે, કેલ્શિયમ અને ફોસ્ફેટ ચયાપચય નિયંત્રણ કરે. પેરાથોર્મોન ઇન્ક
increase calcium level. Plasma ma and decrease phosphate in plasma and decrease calcium in bone, that is haka. Jare calcitonin increase calcium in bone, that is hadka, and decrease calcium in plasma, that is rudhir ras. Right, now we have some extra information for you. જે નીટ માટે તમને કામ લાગી શકે છે, બરાબર. આઈ નો કે એનસીઆરટીમાં નથી, પણ મે બી મેચ ધ ફોલોઈંગમાં કેવી રીતે પૂછાઈ જાય તો આપણને આવડે એટલા માટે આ ઇન્ફોર્મેશન આપી રહી છું. આલ્ડોસ્ટેરોન એના હાઈપર સિક્રીશન, મતલબ વધુ પડતા સ્ત્રાવને કારણે કોન્સ ડિસીઝ, કોન્સનો રોગ થાય, બરાબર. ઓકે, ચલો. ત્યાર પછી ગ્લુકોકોર્ટિકોઇડ, ગ્લુકોકોર્ટિકોઇડ હાઈપર સિક્રીશન, મતલબ વધુ પડતો સ્ત્રાવ, અને હાઈપો સિક્રીશન, વધુ પડતો સ્ત્રાવ હાઈપર હોય તો કુશિંગ સિન્ડ્રોમ, અને હાઈપો હોય તો એડિસન રોગ. રાઈટ, બાકી આપણને એસ્ટ્રોજન અને એન્ડ્રોજન્સનું તો ખબર જ છે ને, રાઈટ. સેક્સ કોર્ટિકોઇડ, એસ્ટ્રોજનનું પ્રમાણ નરમાં વધે તો ગાયનેકો મેસ્ટિયા, આ પણ ધ્યાન રાખવાનું. એસ્ટ્રોજનનું પ્રમાણ નરમાં વધે તો ગાયનેકો મેસ્ટિયા, દેટ ઇઝ બ્રેસ્ટ ડેવલપમેન્ટ ઇન મેલ, મતલબ કે નરમાં શું થાય, સ્તન વિકાસ થાય, બરાબર. અને એન્ડ્રોજન્સનું પ્રમાણ માદામાં વધે તો વિરિલિઝમ, બરાબર. એડ્રીનાલિન લડોયા ભાગો અંતઃસ્ત્રાવ, ખાસ ધ્યાન રાખવાનું છે. ઇન્સ્યુલિન બીટા કોષો સ્ત્રાવ કરે, અને સૌપ્રથમ અલગ કોને કરે તો યાદ રાખજો, બેન્ટિંગ અને બેસ્ટ, અને એનું રાસાયણિક સ્વરૂપ કોને આપ્યું, સેન્ગર, સેન્ગર અથવા સેન્જર, બરાબર. અને પ્રયોગશાળામાં સૌ પ્રથમ પ્રોટીન જે બનાવવામાં આવ્યું હતું એ પણ કયું છે, ઇન્સ્યુલિન, રાઈટ. આ ખાસ ધ્યાન રાખજો કે પ્રયોગશાળામાં સૌ પ્રથમ બનાવવામાં આવેલું પ્રોટીન ઇન્સ્યુલિન, ક્લિયર, બરાબર. ઓકે, અને લાસ્ટમાં યાદ રાખવાનું છે, અંતઃસ્ત્રાવ બે પ્રકારના ખાસ અસર કરે, પ્રોટીન અને સ્ટીરોઇડ.
એમાં પ્રોટીન અંતઃસ્ત્રાવ જે દ્વિતીય સંદેશાવાહકનું નિર્માણ કરે, રાઈટ? ખ્યાલ છે ને આપણને બરાબર? એની અસર ઝડપી પણ થોડા સમયની હોય છે, જ્યારે સ્ટીરોઇડની અસર ધીમી પણ લાંબા સમયની હોય છે. ક્લિયર? તો આ મેં તમને જે બેઝિક ઇન્ફોર્મેશન આપવાની હતી એ આપી દીધી. આ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન છે પણ કામની છે, સો ધ્યાન રાખજો. ઓકે, ચલો, અહીંયા સુધી કોઈને કોઈ ડાઉટ છે તો હું આગળ જઉં. હવે કોઈ ડાઉટ અહીંયા? ઓકે, ફાઇન, ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલો ક્વેશ્ચન, મનુષ્યમાં કઈ થોડાક સમય માટેની, તેને ટેમ્પરરી કહેવાય, અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે, કોર્પસ કાર્ડિકમ, કોર્પસ લ્યુટિયમ, કોર્પસ એલેટમ, કે પીનિયલ ગ્રંથિ. બહુ સારો ક્વેશ્ચન છે કે નીચેમાંથી કઈ ગ્રંથિ ટેમ્પરરી. ટેમ્પરરી મતલબ થોડાક સમય માટે. એકચ્યુઅલી એ રોજ અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે કાર્ય કરતી નથી. સો આન્સર આપો ફટાફટ, ટેમ્પરરી અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ? યસ, વેરી ગુડ, કોર્પસ લ્યુટિયમ, વેરી નાઇસ. એકચ્યુઅલી અંડપાત, અંડપાત થયા પછી એકચ્યુઅલી ગ્રાફિયન ફોલિકલ એ સમા ફેરવાય કોર્પસ લ્યુટિયમ, અને એ કોનો સ્ત્રાવ કરે? પ્રોજેસ્ટેરોન. કોનો સ્ત્રાવ કરે? પ્રોજેસ્ટેરોન. ઓકે, નેક્સ્ટ, GnRH જે પ્રજનન માટે જરૂરી છે, હાઇપોથેલેમિક અંતઃસ્ત્રાવ છે, એના માટે સાચું શું છે? અગ્ર પિટ્યુટરીમાંથી સ્ત્રવે, FSH અને LHમાં સ્ત્રાવ પ્રેરે, પશ્ચ પિટ્યુટરીમાંથી સ્ત્રવે, ઓક્સિટોસિન LHનો સ્ત્રાવ પ્રેરે, પશ્ચ પિટ્યુટરીમાંથી સ્ત્રવે LH એન્ડ રિલેક્સિનનો સ્ત્રાવ કરે, કે પછી અગ્ર પિટ્યુટરી LH અને રિલેક્સિનનો સ્ત્રાવ કરે. GnRH, ગોનેડોટ્રોપિક રિલીઝિંગ હોર્મોન.
GnRH. It's not growth hormone. It's gonadotropic releasing hormone. Yes. Agropituitary में इस तरह अने एकोनो स्त्राव करे FSH अने LH follicle stimulating hormone अने luteinizing hormone. Yes. चलो अब एक next extra question छे ये तुमने समझावी दो कि GH नो वधु स्त्राव त्यार पची वधु ऊंचाई प्रेरतो नथी एनु कारण छे के लांबा हाडकाना छेड़े एपी फेशियल तक्तियो बंद थई जाए छे बराबर तरुणावस्था पची मतलब के तरुणावस्था पची जीएच नु वधारे स्त्राव थाय तो पण वधारे वृद्धि थती नथी एनु कारण कि जे हाड़का होय छे एना छेड़े जे एपिफिशियल तक्तियो होय छे एनी वृद्धि बंद थई जाय छे એટલે ત્યાર પછી ભલે ને વધારે જીએચ સ્ત્રાવે પણ ઊંચાઈ વધતી નથી રાઈટ આ એક ઇન્ફોર્મેટિવ હતું ચલો કઈ જોડ વિરોધી નથી પેરાથોર્મોન કેલ્સીટોનિન અચ્છા વિરોધી માટે શબ્દો વાપરે છે આ લોકો antagonistic parathormone calcitonin insulin glucagon aldosterone ANF relaxin inhibin હવે ઓપોઝિટ કાર્ય જેમ કે ઇન્સ્યુલિન તો એક ગ્લુકોઝનું પ્રમાણ વધારે તો ગ્લુકાગોન ઇન્સ્યુલિનનું પ્રમાણ ઘટાડે તો એ તો વિરોધી જોડ થઈ તો આમાંથી કઈ જોડ વિરોધી નથી તો એમાં આવશે રિલેક્સિન અને ઇન્હિબિન એ વિરોધી કાર્ય કરતા નથી માદામાં GnRH માં જે ફેરફાર થાય છે તે કોના પ્રમાણ દ્વારા નિયંત્રિત થાય છે estrogen and progesterone estrogen and inhibin progesterone અને inhibin હવે જ્યારે પણ માદાની વાત આવે અને ગોનેડોટ્રોપિક રિલીઝિંગ હોર્મોન એટલે માદામાં તો બે જ આવે મેઇન ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન કારણ કે જો નર હોત યસ રાઈટ તો નર માટે ટેસ્ટોસ્ટેરોન બરાબર પણ માદામાં વાત આવે તો ખબર છે આપણને શરૂઆતમાં 1-13 દિવસ બરાબર FSH કોનો સ્ત્રાવ કરે ઇસ્ટ્રોજન
14મા દિવસે અંડપાત થાય. અંડપાત થયા પછી કોર્પસ લ્યુટિયમ કોનો સ્ત્રાવ કરે? પ્રોજેસ્ટેરોન. ચલો, શર્કરાના ચયાપચયમાં કયો અંતસ્ત્રાવ સમાવાયેલ નથી? એટલે કયો અંતસ્ત્રાવ શર્કરાના ચયાપચયનું નિયમન કરતો નથી? ઇન્સ્યુલિન, ગ્લુકાગોન, આલ્ડોસ્ટેરોન કે કોર્ટિઝોલ? શર્કરાનું ચયાપચયનું નિયમન કરતો નથી તો આપણને ખબર જ છે કે ઇન્સ્યુલિન ગ્લુકાગોન તો કરે જ છે. તો આલ્ડોસ્ટેરોન શર્કરાના ચયાપચયનું નિયમન કરતો નથી. આ એક બહુ સરસ ક્વેશ્ચન છે. નીચેનામાંથી કયો અંતસ્ત્રાવ નિર્માણ અન્ય સ્થાને પામે અને સંગ્રહ અન્ય સ્થાને પામે છે? જે માસ્ટર ગ્રંથિ દ્વારા સ્ત્રવે છે. LH, પ્રોલેક્ટિન, MSH કે ADH? ગુડ ક્વેશ્ચન. જે અન્ય સ્થાને નિર્માણ પામે છે અને સંગ્રહ અન્ય સ્થાને પામે છે પણ સ્ત્રાવ કરે છે એનો માસ્ટર ગ્રંથિ. ADH ખાસ ધ્યાન રાખજો. પશ્વ પિટ્યુટરી એના અંતસ્ત્રાવ ADH વાસોપ્રેસિન, બરાબર ને? એકચ્યુઅલી એનું નિયમન કોણ કરે છે? હાઇપોથેલેમસ, ચિત્તાકોષો. યસ, આ ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર. ઓક્સિટોસિન, બરાબર ને? ADH ને વાસોપ્રેસિન અને બીજો શું કે બીજો કયો અંતસ્ત્રાવ? ઓક્સિટોસિન. આ બે એકદમ અલગ છે, ખ્યાલ આવે છે ને? આ બંને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે એનું નિયમન ડાયરેક્ટ હાઇપોથેલેમસ કરે છે. ચલો, કઈ જોડ યોગ્ય છે? ઓક્સિટોસિન, પશ્વ પિટ્યુટરી સ્ત્રવે અને સ્તન ગ્રંથિનો વિકાસ કરે. બીજું, મેલેટોનિન પિનિયલ ગ્રંથિમાંથી સ્ત્રવે 24 કલાકનું નિયમન. પ્રોજેસ્ટેરોન કોર્પસ લ્યુટિયમ માદા સહાયક અંગોનો વિકાસ કરે. ENF રુધિર દબાણ વધારે. ચલો, નીચેનામાંથી કયું યોગ્ય છે? સો ઓબ્વિયસલી મેલેટોનિન પિનિયલ ગ્રંથિમાંથી સ્ત્રાવ થાય 24 કલાકના, ખબર છે ને, દિવસ ચક્ર દિવસ રાત એનું નિયમન કરે છે. ચલો, નેક્સ્ટ, લડો યા ભાગો આંતસ્ત્રાવ પેરાથાઇરોઇડ ગ્રંથિમાંથી સ્ત્રવે છે,
ચાપચનો દર વધારે છે. મૂત્રપિંડમાંથી સ્રવે છે, આલ્ડોસ્ટેરોનનું નિયમન કરે છે. એડ્રિનલ મધ્યકમાંથી સ્રવે છે, એપિનેફ્રિન અને નોરએપિનેફ્રિનનું નિયમન કરે છે. અને સ્વાદુપિંડ દ્વારા સ્રવે છે અને શર્કરાના ચયાપચયનું નિયમન કરે છે. લડોયા ભાગો, ફાઇટ ઓર ફ્લાઇટ. યસ, વેરી ગુડ અસ્ફાક, વેરી નાઇસ. એડ્રિનલ મધ્યક, રાઈટ, નોર એડ્રિનાલિન અથવા એડ્રિનાલિનનો સ્ત્રાવ કરે છે. એન્ડ 10, કયું વિધાન સાચું છે? પહેલું, જીઆઈટી, ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ ટ્રેક, મૂત્રપિંડ, યકૃત, કોઈ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરતા નથી. બીજું, અંતઃસ્ત્રાવ બિન પોષણ રસાયણ છે, અલ્પ માત્રામાં ઉદ્ભવે છે. ત્રીજું, રિલીઝિંગ હોર્મોન અને ઇનહિબિટિંગ હોર્મોન પિટ્યુટરી દ્વારા સ્ત્રવે. અને એડીનો હાઇપોફાઇસિસ, એનું નિયંત્રણ હાઇપોથેલેમસ કરે. ધીસ ઇઝ ઓલ્સો ગુડ ક્વેશ્ચન. બરાબર, તો ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ ટ્રેક એટલે જઠરાંત્રિય માર્ગો, મૂત્રપિંડ, યકૃત, યસ, એમાંથી અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. તો કરેક્ટ છે, અંતઃસ્ત્રાવ બિન પોષણીય રસાયણ છે, અલ્પ માત્રામાં ઉત્પન્ન થાય છે. બરાબર, પોષાંતરીય સંદેશા વહનનું કાર્ય કરે છે. અંતઃસ્ત્રાવ અલ્પ માત્રામાં વપરાય છે અને ચોક્કસ કોષો પર જ કાર્ય કરે છે. રાઈટ, ઓકે. તો ધીરે ધીરે મારી સ્પીડ વધશે. આજે આટલું જ છે. આવતીકાલે સવારે ફરી હું લેક્ચર લઈશ અને આગળ કન્ટિન્યુ કરીશ. ત્યાં સુધી તમે આગળ થોડીક વાર વાંચી લેજો, તમને ઇઝી પડે. રાઈટ, તો આવતીકાલે આપણે આગળ જઈશું. ઓકે, થેન્ક યુ.